હોળીનો તહેવાર આવી રહ્યો છે તો ઘરમાં આપણે કંઈક મીઠું મીઠું તો બનાવીશું જ. તો આજે એકદમ સરળ રીતે 1 કપ ઘઉંના લોટમાંથી ગળ્યા માલપુઆ બનાવીશું. આ એટલા ટેસ્ટી લાગે છે ને કે ના પૂછો વાત, અને બનાવવા પણ ખૂબ જ સરળ છે. તો ચાલો શરૂ કરીએ માલપુઆ બનાવવાની. તો અહીં મેં 1 કપ ઘઉંનો લોટ લીધો છે. સાથે માલપુઆ ક્રિસ્પી અને જાળીદાર થાય એ માટે 4 ચમચી જેવો રવો ઉમેર્યો છે. સાથે 1/4 કપ જેવું કન્ડેન્સ મિલ્ક ઉમેર્યું છે. જો તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ના હોય તો 2 ચમચી જેવી મલાઈ ઉમેરી શકાય, અથવા પેંડો પડ્યો હોય, માવો પડ્યો હોય તો પણ તમે ઉમેરી શકો છો. સાથે સરસ ફ્લેવર આવે એ માટે મેં 7 થી 8 એલચીનો પાવડર ઉમેર્યો છે અને 1 ચમચી વરિયાળીનો પાવડર. અહીં વરિયાળી આખી ના ઉમેરવી, પાવડર કરીને જ ઉમેરવો. સાથે 1/4 કપ જેવી દળેલી ખાંડ ઉમેરવી. અહીં આપણે કન્ડેન્સ મિલ્ક ઉમેર્યું છે એટલે એમાં થોડી ઘણી ખાંડ તો આવશે જ, એટલા માટે 1/4 કપ જેવી જ ઉમેરવી. હવે અડધો કપ જેવું દૂધ લીધું છે. તમારી પાસે કન્ડેન્સ મિલ્ક ના હોય તો એકલા દૂધમાં પણ બનાવી શકો છો. અહીં આપણે કન્ડેન્સ મિલ્ક લીધું એટલે અડધો કપ જેવું દૂધ ઉમેરીશું અને અડધું પાણી ઉમેરીશું. હવે દૂધ ઉમેરી બધું મિક્સ કરી લેવાનું છે. હજુ બેટર છે એ થોડું જાડું છે તો હજુ આપણે પાણી ઉમેરવું પડશે. તો અહીં આપણે અડધો કપ જેવું પાણી લીધું છે અને એ ઉમેરી બધું મિક્સ કરી લેવાનું છે. બેટર વધારે પાતળું ન થઈ જાય ને એનું જ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં આપણે અડધો કપ જેવું પાણી ઉમેરી બધું સારી રીતના મિક્સ કરી લીધું છે. હવે તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. બહુ પતલી પણ નથી અને બહુ ઘટ પણ નથી. આમ તો ટ્રેડિશનલી જ્યારે તમે માલપુઆ બનાવો છો ને તો એમાં આથો લઈ આવીને માલપુઆ બનાવવામાં આવે છે. અહીં તમારે ઇન્સ્ટન્ટ બનાવવા હોય ને તો એ પણ બનાવી શકાય, પણ આપણે આ મિશ્રણને 2 કલાક માટે ઢાંકી સાઈડમાં રાખી દઈશું. હવે 2 કલાક પછી જ્યારે માલપુઆ બનાવવાના છે એ પહેલાં આપણે ચાસણી તૈયાર કરી લઈશું. તો એક પેનમાં 1 કપ જેવી ખાંડ ઉમેરીશું અને 1 કપ પાણી ઉમેરીશું. આ માલપુઆ આપણે ચાસણીનો ઉપયોગ કરીને બનાવવાના છે. માલપુઆ સાથે રબડી પણ પીરસાતી હોય છે. રબડી સાથે પણ એટલા ટેસ્ટી લાગે છે, પણ આજે હું ચાસણી સાથે બનાવી રહી છું. હવે ધીરે ધીરે પાણી ગરમ થઈ રહ્યું છે અને ખાંડ ઓગળવા લાગી છે. અહીં આપણે કોઈ તારવાળી ચાસણી કરવાની નથી. આપણે ગુલાબજાંબુમાં ચાસણી બનાવીએ છીએ એ જ રીતના બનાવવાની છે. ખાંડ ઓગળી જાય પછી તાર બનવાની તૈયારી થાય એ પહેલાં જ ગેસ બંધ કરી દેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો ખાંડ બધી ઓગળી ગઈ છે અને હવે આપણે માત્ર 3 મિનિટ સુધી જ ઉકાળવાની છે. અહીં તમારે જો કેસર ઉમેરવું હોય તો ઉમેરી શકાય, જેથી ફ્લેવર સરસ આવે. તો હું અહીં ઓરેન્જ ફૂડ કલર ઉમેરી રહી છું. માત્ર 1 ચપટી જેવો જ ઉમેરી બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે એટલે સરસ કલર આવી જાય. હવે ખાંડ ઓગળી ગઈ અને 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરીશું તો એકદમ ચીપચીપી જેવી થઈ ગઈ છે અને તાર બનવાની તૈયારી છે. તો બસ અહીં આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ચાસણી અહીં તૈયાર છે. તો ચાસણીને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે માલપુઆ પણ બનાવી લઈએ. આપણે બેટર તૈયાર કર્યું એને 2 કલાક જેવો સમય થઈ ગયો છે. આપણે આમાં રવો ઉમેર્યો હતો એટલે બેટર થોડું જાડું થયું છે. તો વધુ 1/4 કપ જેવું પાણી ઉમેરી દઈશું. તો અહીં મેં 5 થી 6 ચમચી જેવું પાણી ઉમેર્યું છે. તો કુલ અહીં આપણે 1/4 કપ જેવું પાણી ઉમેર્યું છે. કારણ કે આપણે 1/4 કપ જેવું કન્ડેન્સ મિલ્ક લીધું હતું એટલા માટે આપણે 1/4 કપ જેવું પાણી ઉમેર્યું છે. હવે તમે અહીં જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી એકદમ પ્રોપર છે. પણ માલપુઆ બનાવતી વખતે તમને એવું થાય કે બેટર થોડું જાડું છે તો વધારે 1 કે 2 ચમચી જેવું પાણી ઉમેરી શકાય અને તમે તમારી ચોઈસ પ્રમાણે કન્સિસ્ટન્સી પ્રોપર કરી શકો છો. હવે બેટર તૈયાર છે તો માલપુઆ બનાવી લઈએ. અહીં મેં તેલ મૂક્યું છે, તમે ઘીમાં પણ બનાવી શકો છો. હવે બેટરને ચમચામાં ભરીને સીધું જ તેલમાં રેડી દેવાનું છે, જેથી માલપુઆ એકદમ ગોળ થશે અને તરત જ એનો શેપ પકડી લેશે. અહીં તમે જોઈ શકો છો માલપુઆનો શેપ બરોબર આવી ગયો છે અને સરસ જાડી પણ પડી છે. તો આપણે ચમચીથી થોડું ઘણું તેલ એની ઉપર રેડતા જઈશું એટલે બંને સાઈડથી ફ્રાય થઈ જાય. માલપુઆ એક સાઈડથી બરોબર ફ્રાય થઈ જાય ત્યાર પછી જ એની સાઈડ ચેન્જ કરવી. તો અહીં તમે જોઈ શકો છો શેપ પણ બરોબર આવી ગયો છે અને હવે આપણે હળવે હાથેથી માલપુઆની સાઈડ ચેન્જ કરીશું. અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ જાડી પડી છે અને શેપ પણ બરોબર આવ્યો છે. હવે બીજી બાજુથી પણ આપણે આ જ રીતના ફ્રાય કરી લઈશું. બેટર બહુ જાડું હશે, થિકનેસવાળું હશે તો એ પૂરીની જેમ ફૂલે છે અને માલપુઆ પણ જાડા થશે.
અહીં હવે માલપુવાનો કલર સરસ આવી રહ્યો છે। આપણે ફરી એકવાર સાઈડ ચેન્જ કરીશું। તમે અહીં જોઈ શકો છો એકદમ સારી રીતના ફ્રાય થઈ ગયું છે। તો હવે હળવે હાથેથી આપણે બહાર કાઢી લઈશું। તમે અહીં જોઈ શકો છો માલપુઆમાં સરસ જાળી પડી છે। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો। આ બનાવવા ખૂબ જ સરળ છે। તો હવે આવી રીતના બધા માલપુઆને આપણે તૈયાર કરી લેવાના છે। તો આવી રીતે ફરી એકવાર હું તમને બતાવી દઉં। તો ચમચામાં બેટર ભરી તેલમાં સીધું ઉમેરી જ દેવાનું છે, એટલે તરત જ એનો ગોળ શેપ આવી જશે। 3 થી 4 વખત એની સાઈડ ચેન્જ કરીશું એટલે સરસ કલર આવવા લાગશે, જાડી પડશે અને ક્રિસ્પી થતું જશે। તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે બધા માલપુઆને તૈયાર કરી લેવાના છે। તમે અહીં જોઈ શકો છો બધા માલપુઆ તૈયાર થઈ ગયા છે। તો આ માલપુઆને આપણે ચાસણીમાં હવે ડુબાડવાના છે। ચાસણી અહીં ગરમ છે, જો ગરમ ના હોય તો ગરમ કરી લેવી, જેથી માલપુઆમાં સરસ રીતના ચાસણી ચડી જાય। તો એક માલપુઆને ચાસણીમાં ડુબાડીને બહાર કાઢી લઈશું। ચાસણીમાં થોડીવાર ડુબાડીને રાખવા હોય તો રાખી પણ શકાય, પણ અહીં મેં બેટરમાં પણ ખાંડ ઉમેરેલી હોવાથી વધારે મીઠા ન થઈ જાય એ માટે થોડીવાર માટે ચાસણીમાં ડુબાડીશ। તો આવી રીતના આપણે બધા માલપુઆને તૈયાર કરી લેવાના છે। તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? હોળી આવી રહી છે તો તમે પણ આ રીતે માલપુઆ જરૂરથી બનાવજો। અહીં હું માલપુઆને પિસ્તાથી ગાર્નિશ કરી રહી છું। તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે બનાવજો અને તમને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો। સાથે અમારી ચેનલ કિચન સિરીઝને પણ સબસ્ક્રાઈબ કરી લેજો। અમારા ફેસબુક પેજને લાઇક કરી ફોલો કરજો। તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।